હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે સ્વાદિષ્ટ અને સરળ એવી ફટાફટ બની જતી પનીર ભુરજીની રેસિપી લઈને આવી છું, જે હું અવારનવાર બનાવતી હોઉં છું। આ પનીર ભુરજી મારા ફેમિલી મેમ્બર્સને ખૂબ જ પસંદ આવે છે, તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી દઈએ। એના માટે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે। એની અંદર આપણે 4 થી 5 ચમચી જેટલું તેલ લઈ લઈશું। અહીંયા તમે જે રેગ્યુલર તેલનો યુઝ કરતા હોય એ લેવાનું। અત્યારે મેં સિંગ તેલ લીધેલું છે। અમારા ઘરમાં ઓલવેઝ સિંગ તેલનો જ યુઝ થાય છે। હવે એની અંદર હાફ ટીસ્પૂન જેટલું જીરું અને 1/2 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। હાજી ફ્રેન્ડ્સ, હું આ ભુરજીમાં હિંગ પણ ઉમેર્યું છું। હવે અહીંયા મેં એક નાના બાઉલ જેટલી ડુંગળી લઈ લીધી છે, જેને ચોપરમાં એકદમ ઝીણી ચોપ કરીને લઈ લીધી છે, અને 2 થી 3 તીખા લીલા મરચાં ઝીણા સમારીને લઈ લીધા છે, એને ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ હાઈ રાખીશું અને આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું। અહીંયા આપણે ડુંગળીને સેજ એવો આછો ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે, અને એની કચાશ જતી રહે ત્યાં સુધી તમે જોઈ શકો છો ડુંગળી સંતળાવા લાગી છે અને તેલ પણ છૂટું પડતું દેખાય છે। હવે એની અંદર 1 ટેબલ સ્પૂન મેં આદુ લસણની પેસ્ટ ઉમેરી દીધી છે। એમાં મેં 1 લીલું મરચું પણ ઉમેરેલું હતું। આદુ લસણની પેસ્ટ અને ડુંગળી સરસ રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આપણે એને 1-8 મિનિટ માટે કૂક કરવાની। પછી એની અંદર આપણે આ પનીર ભુરજીનું એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ કહી શકો એ બેસન ઉમેરીશું। અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દીધો છે। ડુંગળી થવાને 1-2 મિનિટની વાર હોય ત્યારે જ આપણે બેસન ઉમેરવાનું, જેથી ડુંગળી સંતળાવવાની સાથે સાથે બેસન પણ સરસ રીતે સંતળાઈ જાય અને એની કાચી મહેક હોય એ પણ જતી રહે। અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા ડુંગળી અને ચણાનો લોટ ઉમેરેલો એ બધું સરસ રીતે સંતળાઈ ગયું છે। હવે એની અંદર એક નાના બાઉલ જેટલા ઝીણા એકદમ સમારેલા અથવા તો ચોપરમાં ચોપ કરેલા ટમેટાં ઉમેરી દેવાના। હવે એની અંદર મસાલા પણ સાથે કરી દઈશું। 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું છે, જેથી ટમેટાં સરસ રીતે ચડી જાય। 1/2 ટીસ્પૂન જેટલી હળદર, 1 થી 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અથવા તો તમે તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો। 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધો છે। હવે આ બધા મસાલાને આપણે ફટાફટ ટમેટાની સાથે મિક્સ કરી લઈશું। હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું। મીડિયમ ફ્લેમ ઉપર આવી રીતે મેશ કરતા રહી ચમચાની મદદથી અને કન્ટિન્યુ હલાવતા રહીશું। 2 થી 3 મિનિટની અંદર ટમેટાં છે એ પણ સરસ રીતે કૂક થઈ જશે અને મસાલા છે એ પણ સરસ રીતે કૂક થઈ જશે, અને એનો સ્વાદ છે એ આ ડુંગળી ટમેટાની પેસ્ટમાં સરસ રીતે બેસી જશે। આવી રીતે ટમેટાં અને ડુંગળીની સાથે મસાલા ઉમેરવાથી મસાલા સરસ કૂક થઈ જાય છે અને એની ફ્લેવર છે એ પણ ખૂબ જ સરસ આવે છે કોઈ પણ સબ્જીની અંદર। હવે અહીંયા આપણા ટમેટાં અને મસાલા સરસ સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે। હવે એની અંદર એક નાનું કેપ્સિકમ મેં ઝીણું એકદમ સમારી અને લઈ લીધું છે, એ ઉમેરી દઈશું। કેપ્સિકમને આપણે એન્ડમાં જ ઉમેરીશું, જેથી એ થોડું એવું કૂક થઈ જાય અને થોડો એવો ક્રંચ એનો જળવાઈ રહે। આ પનીર ભુરજીમાં કેપ્સિકમનું આ થોડું ક્રન્ચીનેસ છે એ ખૂબ જ સરસ લાગતું હોય છે। હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે જ આપણી આ પનીર ભુરજીનો જે કલર છે એ ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે। જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની બનવા જઈ રહી છે આપણી આ પનીર ભુરજી। હવે ફ્રેન્ડ્સ, એની અંદર આપણે 1/2 ટીસ્પૂન જેટલો રેગ્યુલર ગરમ મસાલો ઉમેરી દઈશું અને શાહી પનીર મસાલો 1 ટીસ્પૂન જેટલો ઉમેરી દઈશું। આ શાહી પનીરનો મસાલો ઉમેરવાથી આ પનીર ભુરજીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે। એકવાર તમે પણ ઉમેરીને ચોક્કસથી ટ્રાય કરજો અને આ રીતે પનીર ભુરજી ઘરે બનાવજો ફ્રેન્ડ્સ। આવી રીતે હવે આપણે એને સરસ એકવાર હળવા હાથે મિક્સ કરી લઈશું અને સરસ રીતે ચલાવી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો આપણું જે આ પનીર ભુરજીનું બેઝિક ગ્રેવી છે એ બનીને રેડી થઈ ગઈ છે, અને આ સ્ટેજ ઉપર તમે ટેસ્ટ કરી અને મસાલા વધતા ઓછા કરી શકો છો। મસાલા તમે તમારા ટેસ્ટ અનુસાર વધારે ઓછા ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ। અહીંયા અત્યારે આપણે આ મસાલો બનીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને અત્યારે આપણી આ પનીર ભુરજીનો જે કલર છે એ પણ ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે। તો હવે આપણે એની અંદર આપણો મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે પનીર ઉમેરીશું। સરસ આવી રીતે ગ્રેવી કૂક થઈ જાય અને મસાલા ચડી જાય ત્યારબાદ જ આપણે લાસ્ટમાં 1 મિનિટ માટે વાર હોય ત્યારે જ આપણે પનીર ઉમેરીશું। અત્યારે મેં 200 ગ્રામ જેટલું પનીર લીધેલું છે, અને આવી રીતે હાથેથી મેશ કરી ક્રમ્બલ કરી અને ઉમેરી દઈશું અને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું। ફ્રેન્ડ્સ, આ પનીર મેં ઘરે બનાવેલું છે। ઘરે પનીર કેવી રીતે બનાવવું એની રેસીપી પણ મેં મારી ચેનલમાં અગાઉ અપલોડ કરેલી છે, તો પ્લીઝ તમે એ ચેક કરી લેજો। આવી રીતે સરસ રીતે આપણે પનીરને મિક્સ કરી લેવાનું, અને આપણે આ પનીર ભુરજીમાં પનીરનું પ્રમાણ વધારે રાખવાનું છે।
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પનીર છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે ગ્રેવીની અંદર. તમે બહારનું રેડીમેડ પનીર પણ યુઝ કરી શકો છો, પણ હોમમેડ પનીર હોય તો એ વધારે સારું રહે છે આપણી હેલ્થ માટે. અહીંયા ફ્રેન્ડ્સ, પનીર ઉમેર્યા બાદ 1 થી 1.5 મિનિટ માટે જ આપણે એને કૂક કરવાનું છે અને અગેન ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. અહીંયા તમે જોઈ શકો છો પનીર છે એ ગ્રેવીની અંદર સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને કૂક પણ થઈ ગયું છે. તેલ છે એ પણ છૂટું પડી ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે અહીંયા બંધ કરી દેવાની છે અને 2 થી 3 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને અગેન આપણે એને હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ રીત આ રીતે પનીર ભુરજી બનાવવાની. ફ્રેન્ડ્સ, તમે પનીર ભુરજી તો અનેકવાર બનાવી હશે. એકવાર મારી આ રીતથી તમે પનીર ભુરજી બનાવી જોજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી જોજો, બધાને ખૂબ જ પસંદ આવશે. આ ગરમ પનીર ભુરજીને હવે આપણે સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. એકદમ જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી આ પનીર ભુરજી બનીને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ પનીર ભુરજી મારા ફેમિલી મેમ્બરમાં બધાને ખૂબ જ પસંદ છે. તમે એકવાર આ પનીર ભુરજી બનાવશો તો 2ની બદલે 4 રોટલી ખવાઈ જશે. એટલી સરળ અને સ્વાદિષ્ટ છે આ પનીર ભુરજી બનાવવાની આ રેસીપી. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. મારી ગેરંટી છે તમારી ફેમિલીને ખૂબ જ પસંદ આવશે. નાનાથી લઈને મોટા બધાને પસંદ આવે એવી આ પનીર ભુરજીની રેસીપી છે. અને ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો. અને હા ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવી રેસીપીના વિડીયોઝ જોવા માટે. ફરી મળીશું આવી નવી રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.